कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्ण हरे प्रभु जी। कृष्णा प्रभु जी। हरे दंडवत कृष्णा। प्रणाम। दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु जी। हरे कृष्णा। हरे दंडवत कृष्ण। प्रणाम। आप सर्वનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગળુર। હરે कृष्ण हरे कृष्ण। हरे ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला जय शिला प्रभुपाद की जय। ग्रंथराज भागवत श्रीमद् भागवतम की जय। सदगुरु देव जय की श्री कृष्ण जय। चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री द्वैत गदाधर गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री जय हो कृष्ण श्री कृष्ण चैतन्य चैतन्य प्रभु प्रभु नित्यानंद श्री नित्यानंद श्री अद्वैत अद्वैत गदाधर गदाधर श्रीवासादि गौर भक्त वृंद। श्रीवासादि। हरे हरे कृष्ण कृष्णा कृष्ण कृष्णा कृष्ण हरे कृष्णा हरे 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 राम राम हरे हरे राम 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 हरे हरे हरे। हरे। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्णा दंडवत प्रणाम। खूब खूब राम स्वागत है। ओम हरे नमो कृष्ण। भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नारायणं नारायणं नमस्कृत्य नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरं नरं चैव चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं देवीं सरस्वतीं व्यासं व्यासं पूजय मुदीरये। ततो ततो जयमुदीरये। जयमुदीरये। नष्टप्रायेष्व भद्रेषु नष्टप्रायेषु भद्रेषु भद्रेषु नित्यं भागवत सेवया नित्यं नित्यं भागवत भगवत्सेवया सेवया भगवती उत्तम श्लोके भगवते भगवती उत्तम श्लोके श्लोके भक्तिर्भवति नैष्ठिकी। ભક્તિર્ભવતિ ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી। રોજ જે આપણે સવારે ગ્રંથ ભાગવત અને ભક્ત ભાગવત બંનેની સેવા કરી રહ્યા છીએ। ગ્રંથ ભાગવતની સેવા કરી રહ્યા છીએ આપણે એના શ્લોકો બોલીને, ગાઈને, બોલાવીને, સાંભળીને, ચર્ચા કરીને, અને ભક્ત ભાગવતની સેવા આપણે એ રીતે કરી રહ્યા છીએ કે જે શુદ્ધ ભક્ત એવા શ્રીલા પ્રભુપાદ છે
એમના અનુવાદ, ભાવાર્થ, શબ્દાર્થ વાંચીને આપણે એને ધ્યાનપૂર્વક, શરણાગતિપૂર્વક સાંભળીને એમની સેવા કરી રહ્યા છીએ. બીકોઝ શ્રવણમ ઇઝ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સર્વિસ. સૌથી મહત્વની સેવાઓમાંની એક છે શ્રવણમ. પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ કહેતા હતા, આવ્યા હતા ત્યારે, શ્રવણમ, કીર્તનમ અને સ્મરણમ એ નવતા ભક્તિમાં સૌથી આગળ મૂકેલા છે. એટલે એ ત્રણ અત્યંત મહત્વના છે. આપણાને જેને કહેવાય ને પરફેક્ટ સુકૃતિ આપે છે. જે ભગવદ્ ગીતામાં ભગવાને કીધું છે, સુકૃતિ નો મહાત્મા ન, તો એવા સુકૃતિ અને મહાત્મા બનાવવા તરફ આપણી પ્રગતિ થાય છે. એટલા માટે આ રીતે નિત્યમ ભાગવતનું સેવન કરવાથી બધું જ અનિષ્ટ દૂર થશે અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય એવી આપણે પ્રાર્થના કરીએ. જેવી રીતે નૈમિષારણ્યના ઋષિઓ બધું જ કામકાજ છોડીને 88,000 ઋષિઓ આવીને પહોંચી ગયા છે. જેવા સૂત ગોસ્વામી આવ્યા એવા તરત યજ્ઞનું બાનું કાઢીને ઘરેથી આવ્યા છે, પણ એકચ્યુઅલી તો કથા સાંભળવા માટે આવ્યા છે સૂત ગોસ્વામીના મુખે. રાઈટ, સો લાઈક ધેટ પરીક્ષિત મહારાજ જેવી રીતે બેઠા છે, લાઈક ધેટ. સો એવી રીતે હવે ભીષ્મ પિતામહનો અંતિમ સમયની અત્યારે ચર્ચા કરીશું આપણે. બહુ સરસ. સો લેટ અસ સી. 46મા શ્લોકની ચર્ચા બાકી હતી, રાઈટ અમરીશ પ્રભુ? આપણે શ્લોક એકવાર બોલી રહીએ. થોડો અઘરો શ્લોક છે, તો બેટર કે આપણે પ્રયત્ન કરીએ એકવાર એટલે કે હું બોલું છું ને પછી જેને બાકી હોય એવી રીતે. શબ્દો મુશ્કેલ છે થોડા. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય શ્લોક નંબર 46. વ્યાસાધ્યૈરીશ્વરે હાગ્નૈઃ કૃષ્ણેનાદ્ભુત કર્મણા વ્યાસાધ્યૈરીશ્વરે કર્મણા પ્રબોધિતોપિતિહાસૈ બુદ્ધ્યત સુચાર્પિતઃ જેને પણ બાકી હોય બોલાઈ શકે છે. બાકી હોય ખાસ કરીને પ્રભુજી ફર્સ્ટ. જે કોઈ પ્રભુજી ગઈકાલે આ શ્લોક ન બોલાવ્યો હોય તે તો ધ્યાનથી વાંચજો શબ્દ, કારણ કે બધી જોડણી ઘણી બધી છે. વ્યાસાધૈરીશ્વરે હાગ્યે કૃષ્ણેનાદ્ભુત કર્મણા. પ્રબોધિતો અપિતિહાસે બુદ્ધ્યત સુચાર્પિતઃ. પ્રબોધિતો છે ને એના પછી નથી બોલવાનું, રાઈટ? એ સાયલન્ટ છે. સાયલન્ટ વર્ડ હોય ને ઇંગ્લિશમાં, એવી રીતે આ સંસ્કૃતનો સાયલન્ટ વર્ડ છે. યસ, ચાલો. વ્યાસાધૈરીશ્વરે હાગ્યે કૃષ્ણેનાદ્ભુત કર્મણા. પ્રબોધિતોપિતિહાસે બુદ્ધ્યત સુચાર્પિતઃ. વ્યાસાધૈરીશ્વરે હાગ્યે કૃષ્ણેનાદ્ભુત કર્મણા. અદ્ભુત કર્મણા.
प्रबोधितोऽपीतिहासे बुध्यत सुचार्पितः प्रबोधितोऽपीतिहासे કોઈ પ્રભુજીને બાકી નથી? 1 2 3 4 5 માતાજીમાંથી જેને બાકી હોય બોલાવાનો આ શ્લોક. व्यासाद्यैरीश्वरे हाग्नेः कृष्णेनाद्भुतकर्मणा प्रबोधितोऽपीतिहासे बोध्यत शुचार्पितः व्यासागैरीश्वरे हाग्ने कृष्णेनाधृत कर्मणा प्रबोधिति प्रीतिहासे बुद्धियत सुचापितः व्यासाधैरीश्वरे हाग्नै कृष्णेनाद्भुतकर्मणा प्रबोधितोऽपीतिहासै बुध्यत सुचार्पितः આઈ થિંક બધાએ બોલાવી લીધો છે. આપણે ગઈકાલે જોયું હતું, બાકી છે કોઈને? નહીં ને, ચારુલતા માતાજી ઓડિયો ઓન હોય છે અને કંઈક વાતો કરે છે. ચાલો લેટ અસ સ્ટાર્ટ. ગઈકાલે આપણે ચર્ચા કરી જ હતી થોડી ઘણી, અને બાકીની ચર્ચા આજે કરી લેશું. એકચ્યુઅલી ભગવાનને અહીંયા આગળ એક બહુ જ સરસ શબ્દથી બોલાયા છે. હા, કયો શબ્દ છે, કયો વિશેષણ છે ભગવાન માટે? હરે કૃષ્ણ. સંભળાય છે કે નહીં? કૃષ્ણેના. ઓકે, કૃષ્ણેના તો છે જ, એ તો એમનું નામ જ છે. અને વૈકુંઠ. આ શ્લોકમાં, આગળના શ્લોકમાં તો હતું જ. આ પ્રબોધિતો અદ્ભુત કર્મણા. અદ્ભુત કર્મણા. ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વર્ડ ઇન ધીસ વર્સ ઇઝ અદ્ભુત કર્મણા. ભગવાનને કેવા કીધા છે? અદ્ભુત કર્મણા. અદ્ભુત એટલે એમના કામો આપણી મતિ, આપણી બુદ્ધિ અને આપણી શક્તિ એનાથી પરે છે. આપણે વિચારી ન શકીએ એવા કામ કરવા વાળા છે. હવે સામાન્ય રીતે આ કેટેગરીના કામ આપણે ભગવાનના વિચારીએ તો કેવા આવે કે ભાઈ યશોદા મૈયાને મોંમાં બ્રહ્માંડ બતાવવું, અથવા તો ગોવર્ધન પર્વત 7 દિવસ 7 રાત સુધી ડાબા હાથની ટચલી આંગળીએ ઉપાડી રાખવો, મોટા મોટા મહાન રાક્ષસોનો વધ કરવો. તો આ બધું આપણને લાગે કે ગીતા બોલવી, આ બધું આપણને લાગે કે અદ્ભુત છે. પણ અહીંયા આગળ જે અદ્ભુત કર્મ છે ને, એ બહુ જ સટલ છે, સૂક્ષ્મ છે, જે આપણે ગઈકાલે વાત થઈ હતી. કયું છે સૂક્ષ્મ અદ્ભુત કર્મ? તમે ટ્રાય કરી શકો, ખોટું પડે એનું કઈ ચિંતા ના ભીષ્મ પિતામહની કીર્તિ વધારવાની. ઓકે, ધેટ ઇઝ વન પોઈન્ટ. એ મેઇન મુદ્દો છે, પણ એની પાછળનું એક સટલ સૂક્ષ્મ પોઈન્ટ છે. જો રેકોર્ડમાં જાય પણ એની ચિંતા ના કરવી, ખોટું પડે એની. યુધિષ્ઠિરના સ્નિગ્ધ પ્રેમથી કૃષ્ણ ભગવાન રોકાઈ ગયા. ઓકે, હજી વધારે સૂક્ષ્મ. ભગવાન પોતાના ભક્તની કીર્તિ વધારવા માટે બધાની પરમિશન માંગવા જવું આટલા મોટા ઓકે જવા માટે. ઓકે, હજુ કંઈક પ્રયત્ન કરો.
મહાન યોગીઓ જ્યારે ધામમાં જાય ત્યારે એનું મહત્વ વધારવા. ઓકે, મહત્વ વધારવા માટે. અદ્ભુત કર્મણાની જે આપણે ગઈકાલે ચર્ચા થઈ હતી, એનો જે મુખ્ય મુદ્દો હતો એ મુદ્દો હતો કે ભગવાન બહારથી યુધિષ્ઠિર મહારાજને સમજાવી રહ્યા છે, પણ અંદરથી સમજવા દેતા નથી. રાઈટ? ધેટ ઇઝ વેરી, આઈ મીન, અમેઝિંગ થિંગ. કેટલું અદ્ભુત કહેવાય કે સાક્ષાત શ્રી કૃષ્ણ જેને સમજાવાય, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, અને એ પણ કોણ છે? જેવી તેવી વ્યક્તિ થોડી છે, ધર્મરાજા છે. બધા જ જેને કહેવાય કે વેદોના અને ધર્મના જાણકાર છે. એમ કહેવાય કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, આ પૃથ્વી ઉપરના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્યક્તિ. અને એ વ્યક્તિ માયામાં પડે, યોગ માયામાં, અને અર્જુન જેવી રીતે ભૂલી ગયા હતા એવી રીતે એ પોતે પણ બધું ભૂલી જાય અને સંતાપ કરે, શોકમગ્ન. આગળ સુચારપિત, રાઈટ શબ્દ છે ને અહીંયા. તો એ વ્યક્તિ દુઃખી થાય, એ પણ એક અજાયબી છે. અને પછી એ વ્યક્તિને, દુઃખી થયેલી વ્યક્તિને દુઃખમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન જ્યારે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કરે ને પોતે પણ નિષ્ફળ જાય, રાઈટ? ભગવાન પોતે એવી વ્યવસ્થા કરે કે પોતે નિષ્ફળ જાય. ઇઝન્ટ ઇટ વન્ડરફુલ? આઈ મીન અમેઝિંગ, રાઈટ? નહીં તો કૃષ્ણ ક્યાંય નિષ્ફળ જાય? ખાલી મનમાં પ્રવેશીને પેલાની જે કરાવવું હોય કરાવી દે, હે ને? તો આ તો યુધિષ્ઠિર મહારાજ હતા, એમના ભક્ત હતા. અને ભગવાન એમને સમજાવે છે છતાં નથી સમજતા. એટલે ધીસ ઇઝ અમેઝિંગ. અને ભગવાન એમને સમજવા નથી દેતા, કારણ કે એમને જેવી રીતે શોભા માતાજીને બધાએ કીધું, બિંદી માતાજીને, ઓલ અધર્સ, કે એમને એવું છે કે ભાઈ મારા કરતા પણ વધારે ધર્મનું જ્ઞાન મારા ભક્ત પાસે છે, ભીષ્મ પિતામહ પાસે. અને મહર્ષિ વેદવ્યાસને બોલાવે છે કે એમનાથી ના સમજાય, એમના જ્ઞાન અવતાર જે કહી શકાય, એમના પોતાનાથી ના સમજાય. અને છેવટે જેને કહેવાય ને કે અંતિમ સમય ત્યાં લઈ જઈને યુધિષ્ઠિર મહારાજ એમના મુખેથી જે સાંભળે છે ધર્મ વિશેનું નોલેજ, એનાથી એ જેને કહેવાય ને કે એમનો શોક સમન થાય છે અને એ પૃથ્વીનું સમ્રાટ પદું સ્વીકારે છે. સો આવું કામ જે છે એ ભગવાને પહેલા પણ કર્યું હતું. આપણે કાલે પણ ચર્ચા થઈ હતી. ભગવાન બહારથી પ્રયત્ન કરે પૂરેપૂરો, અંદરથી સમજવા ના દે. કયો દાખલો હતો? યુદ્ધ માટે સમાધાન કરો. શાંતિદૂત થઈને જાય છે અને પછી કોને નથી સમજવા દેતા? દુર્યોધનને કહે છે, ત્યાં સુધી કહે છે કે ભાઈ તારા ભાઈઓ ક્ષત્રિય છે, એ કેવી રીતે ભિક્ષા માગીને ચલાવે? તું એને 5 ગામ તો આપી દે, માત્ર 5 ગામ. હું તને જેને કહેવાય ને ગેરંટી, પ્રોમિસ, વચન આપું છું કે એ લોકો કાંઈ જ નહીં કરીને 5 ગામમાં ચલાવી લેશે, એમનું જીવન કાઢી નાખશે. અને દુર્યોધન કહે છે કે મને ખબર છે કે ધર્મ શું છે, પણ એમાં મારી મતિ નથી જતી. મને ખબર પડે છે કે અધર્મ શું છે, પણ એમાંથી મારી મતિ બહાર નથી આવતી. અદ્ભુત. દુર્યોધન કન્ફેસ કરે છે કે કૃષ્ણ જબરજસ્ત રીતે એમાં પ્લે કરે છે, રાઈટ? એટલે વેન હી હેઝ ડિસાઇડેડ ધેન હી વિલ મેક થિંગ્સ હેપન. અને અહીંયા આગળ તો એ પોતાને પણ નાના કરવા માંગે છે જેથી ભક્તને મોટો કરી શકાય. ઘણીવાર માતા પિતા હોય, એ પેલો બાળક હોય નાનું, તો ખબર છે પેલા 2 હાથમાંથી 1 હાથમાં ચોકલેટ રાખે ને મુઠ્ઠી બંધ કરે, પછી કે હવે કયો કઈ બાજુ છે? હવે માતા પિતાને આમ દેખાતું હોય પેલી મુઠ્ઠીમાં પેલા સાઈડમાંથી રેપર, પણ તો એ કે નહીં એ બાજુનું, એ બીજી બાજુનું કે ખોટો પડે એટલે પેલો ખુશ થઈ જાય, હા જો કે આ બાજુ છે ને, એમ. એટલે યુધિષ્ઠિર મહારાજની કીર્તિ, બાળકને આનંદ થાય અથવા તો એને એમ લાગે કે આઈ એમ સો ઇન્ટેલિજન્ટ, રાઈટ? એવી રીતે યુધિષ્ઠિર મહારાજની કીર્તિ વધારવી એમને બહુ. એવું નથી કે યુધિષ્ઠિર મહારાજને ખુશ કરવા, પણ દુનિયામાં, ભીષ્મ પિતામહને મહાન કરવા, દુનિયામાં એમની કીર્તિ થાય કે જે છે મારા ભક્તો કેવા છે એ પ્રસ્થાપિત કરવા માટે. ને એ જ ભીષ્મ પિતામહે એમની ઉપર બાણ માર્યા હતા, રાઈટ? અને એમનો જે સંબંધ છે વીર રસમાં સંબંધ છે, રાઈટ? તો એ એમને પ્રસ્થાપિત કરે છે કે મારા ભક્ત કેટલા મહાન છે. અને આખો પ્લોટ તૈયાર કરી રહ્યા છે. કે ને કે પેલો મોટો પ્રસંગ હોય ને એનો કેવી રીતે તમે તૈયારી કરો. દાખલા તરીકે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ આવવાના હતા, તો કેટલા બધા સમય પહેલાથી, મે બી અઠવાડિયા 10 દિવસ પહેલાથી બધી ચર્ચાઓ થાય, ક્યાં જશે, શું કરશે, કેવી રીતે કરશે, ઘણું બધું જેને કહેવાય કે ડિસ્કશન થાય. કોણ ક્યાં આગળ, કેટલા લોકો, આપણે અલગ અલગ ગ્રુપ બનાવ્યા 3 જગ્યાના, બધા અલગ અલગ લોકો પોતપોતાના સમયમાંથી, પોતપોતાના શિડ્યુલમાંથી સમય કાઢીને બધા ત્યાં એમના દર્શન કરવા અને સાંભળવા માટે પહોંચી ગયા. તો આખું વ્યવસ્થિત એ થયું કે નહીં? એવી રીતે ભીષ્મ પિતામહનું પરલોક ગમન છે.
એના માટે ભગવાન પોતે તૈયારીઓ કરે છે કે કેવી રીતે મારા ભક્તને, જેને કહેવાય ને કે એકદમ વાજતે ગાજતે વિદાય કરવાના. એટલે શુચાર્પિત, શુચ એટલે શોક, બરાબર ને, અને શોકમાં ડૂબેલા એવા યુધિષ્ઠિર મહારાજને વ્યાસ આદિ, વ્યાસાદ્યય, વ્યાસ આદિ એટલે એકલા વ્યાસ મુનિ નહોતા, બધા બીજા ઘણા બધા મુનિ હતા. વ્યાસ આદિ, લાઈક આપણે આગળ એક શબ્દ આવ્યો તો સૌનક આદિ. સૌનક આદિ એટલે કોણ આવે? કયા ઋષિઓ આવે? સોનક ઋષિ. સૌનક અને નૈમિષારણ્યના બાકીના ઋષિઓ. નૈમિષારણ્યના બાકી 88,000 ઋષિઓ બીજા. હા, તો એવી રીતે અહીંયા વ્યાસ આદિ એટલે વ્યાસ મુનિ સિવાયના પણ બધા મહાન ઋષિઓ આવેલા હતા, અને એમની સાથે સાક્ષાત ભગવાન કૃષ્ણ બધાએ ઉપદેશ આપ્યો. ના કેવલ ઉપદેશ આપ્યો, એકચ્યુઅલી આ બધા જે છે એ બહુ જ પાવરફુલ ઓરેટર્સ છે, બરાબર ને. તો એ પહેલા પ્રિન્સિપલ કે પછી એક્ઝામ્પલ કે કોઈ પણ વસ્તુને પ્રતિપાદિત કરવી હોય, કૃષ્ણ વેલુબા વાઘેલા પ્લીઝ મીટ, કે કોઈ પણ વસ્તુને તમારે કોઈ વ્યક્તિને સારી રીતે કહેવી હોય તો પહેલા પ્રિન્સિપલ કહેવો પડે કે નિયમ શું છે, અને પછી ઉદાહરણ આપવું પડે, બરાબર. ઉદાહરણ શું છે? તો એ જ રીતે ઘણા બધા ઐતિહાસિક ઉદાહરણો આપીને એમને એ કહેવાનો, સાબિત કરવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ તમારા કારણે યુદ્ધ નથી થયું, આ ધર્મનું યુદ્ધ હતું, અને અધર્મીઓ, આતતાઈઓ જે હતા એમને હણવા જરૂરી હતા, અને તમારા જેવા ભક્ત જ્યારે દુનિયામાં શાસન કરશે સમ્રાટ તરીકે આખી પૃથ્વીના, ત્યારે સામાન્ય જન સમુદાયનો ઉત્કર્ષ થશે. આ બધું એમને અનેક રીતે ઉદાહરણો દ્વારા પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એ સમજ્યા નથી. એટલે કારણ એક જ છે કે ભીષ્મ પિતામહના પરમધામનો જે ગમન મહોત્સવ જે છે એ મહોત્સવ ઉજવવા માંગે છે ભગવાન, અને યુધિષ્ઠિર મહારાજ જે છે એ આ રીતે બિલકુલ સમજતા નથી. અને ભગવાન જે છે એ પાંચે પાંડવોને યુધિષ્ઠિર મહારાજને લઈને કુરુક્ષેત્ર જવા માંગે છે, કે જ્યાં આગળ ભીષ્મ પિતામહ બાણની જે સૈયા છે, બાણ ઉપર સૂતેલા પડ્યા છે, અને ભગવાનની એવી ઈચ્છા છે કે એમના મોએ જ, એમની જીભથી, એમના જ શબ્દોથી યુધિષ્ઠિર મહારાજને સાંત્વના મળે, અને એમની જે બધો શોક છે એ દૂર થાય, અને એમનું જે કારણ છે, રીઝનિંગ છે, એ બધું જસ્ટિફાય થાય. તો ભગવાન જે છે આ રીતે અદ્ભુત કામ કરે છે, પોતે નિષ્ફળ થવાનું કામ કરે એટલે અદ્ભુત કહેવાય ને. અને હવે ભગવાન જે છે, એકચ્યુઅલી પહેલા ભગવાન રથમાં બેઠા હતા, નીચે આવ્યા અને યુધિષ્ઠિર મહારાજ જોડે પણ વાર્તાલાપ કરે છે, અને પોતાના ભક્ત ભીષ્મને અંતિમ સમયે દર્શન દેવા જવા માટે તૈયારી કરે છે. કે હવે હસ્તિનાપુરમાં નહીં, હવે કુરુક્ષેત્રમાં જવાનું છે. હસ્તિનાપુરથી કુરુક્ષેત્ર દૂર હતું, આપણને ખબર છે. હસ્તિનાપુરમાં બેઠા બેઠા કુરુક્ષેત્રનું યુદ્ધ જોવા માટે સંજયજીને દિવ્ય દ્રષ્ટિ હતી, રાઈટ. તો હવે હસ્તિનાપુરથી કુરુક્ષેત્ર જવાનું, અને ભીષ્મને પોતાના બધા જ પહેલાના અવતારો સાથે વ્યાસ આદિ મુનિઓ, ઋષિઓ, મહર્ષિઓ, દેવર્ષિ નારદ બધા સાથે દર્શન આપવા માટે, અને એ રીતે એમને સુખી કરવા માટે, દેહ ત્યાગ કરતી વખતે આ રીતે એમને અત્યંત આધ્યાત્મિક અને ભૌતિક સુખ બંને જ આપવા માટે ભગવાન આ તૈયારી કરે છે. યુધિષ્ઠિર અહીંયા આગળ જ્યારે યુધિષ્ઠિર મહારાજનો સંતાપ દૂર કરવા માટે જ્યારે ભીષ્મ પિતામહ બોલશે, એની ખબર ત્રણેય ભુવનોમાં, બધા જ બ્રહ્માંડોમાં પહોંચી જાય છે. આપણે ગઈકાલે પણ વાત થઈ હતી, જ્યારે ભગવાન વિશે કે ભગવાનના ભક્ત વિશેનું કંઈક એવું ડેવલપમેન્ટ હોય તો બધા જ ભક્તોને ખબર પડી જાય છે. આપણને લાગે કે આ કઈ ટેલિપથી છે, અથવા તો આ કયું કોમ્યુનિકેશન છે, આપણને આઈડિયા જ ના આવે. અહીંયા આગળ પણ દાખલા તરીકે અમુક ભક્ત આવ્યા હતા કે જે આપણને ખ્યાલ ના હોય કે એ કોણ છે, પણ એમને ક્યાંકથી ખબર પડી જાય, અને એ લોકો દર્શન કરવા આવી ગયા હતા પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુના, અને સાંભળવા માટે, રાઈટ. તો એવી રીતે એટલે ભગવાન જે છે પ્રેરણા આપે છે, અને એવી રીતે બધા જ જે દેવર્ષિ, મહર્ષિ, ઋષિઓ, મુનિઓ, ભગવાનના પહેલાના અવતારો, ભગવાન પોતે, અને પાંચે પાંડવો, એમના પાર્ષદો, એ બધા જ જે છે રેડી થઈને આવી જાય છે કે આ રીતે ભીષ્મદેવ વચન આપવાના છે. છેલ્લે છેલ્લે ભીષ્મદેવ ધર્મ વિશે વ્યાખ્યા કરવાના છે. અને એ સાંભળીને એકચ્યુઅલી ભક્ત જ્યારે બોલતો હોય ને, ત્યારે સાંભળવા માટે બીજા ભક્તો બહુ જ આતુર હોય છે, કારણ કે
ભગવાન ભક્તની વાણી દ્વારા આપણા હૃદયમાં વધારે સારી રીતે દ્રઢ રીતે પ્રવેશ કરે છે, રાઈટ. એટલે કારણ કે એમનો જે એટેચમેન્ટ હોય ભગવાન પ્રત્યેનું અને એમનું જે વૈરાગ્ય હોય, ભૌતિક જગત પ્રત્યેનું જે ડિટેચમેન્ટ હોય, વિરક્તિ હોય, એ આપણા કરતાં અનેક ગણું વધારે હોય છે, રાઈટ. તો એમના મુખેથી જ્યારે આપણે સાંભળીએ, ભલે આપણને લાગે કે આ વસ્તુ સાંભળેલી છે, બટ ઇટ પેનેટ્રેટ્સ ઇન ટુ ધ હાર્ટ. એટલે ભીષ્મ પિતામહના મોંએ ભગવાન બોલાવવા માંગે છે, અને જેથી કરીને બાકી બધા જે છે એ એમના જે ભાવથી છે લાભાન્વિત બને એવી ભગવાનની ઈચ્છા છે. અને પ્રભુપાદ અહીંયા આગળ જે કહે છે કે કુરુક્ષેત્રના યુદ્ધમાં જે સામૂહિક રક્તપાત થયો હતો, એટલે 64 કરોડ લોકો જે મૃત્યુ પામ્યા હતા, એનાથી યુધિષ્ઠિર મહારાજ અત્યંત ખિન્ન હતા. અને એમને એમ લાગ્યું કે ભાઈ આ ખોટું થયું છે, દુર્યોધનનું શાસન તો બરાબર હતું. જો આવી રીતે માત્ર ભક્ત જ વિચારી શકે, બીજો કોઈ ના વિચારી શકે. દુર્યોધન હોય તો એ ક્યારેય ના વિચારી શકે, પણ યુધિષ્ઠિર મહારાજ વિચારી શકે છે. ધેટ પ્રૂવ્સ કે હી ઇઝ અ ડિવોટી, ખરેખર ભક્ત હોય એ જ વિચારી શકે. અને આ રીતે ભગવાન જે છે પોતે નિષ્ફળ થવાનો પેંતરો રચે છે. પોતે નિષ્ફળ થવાનો પેંતરો કેમ રચે છે? તો કે ભક્તને સફળ થવા માટે, ભક્તનું નામ કરવા માટે, ભક્તની કીર્તિ વધારવું. આ શ્લોકનો મેઇન પોઈન્ટ શું છે કે ભગવાનને બહુ ગમે છે ભક્તની કીર્તિ વધારવી. અને આપણે જ્યારે આ રીતે ભક્તની કીર્તિ વધારવાનો પ્રયત્ન કરીએ છીએ, લાઈક આપણે શીલા પ્રભુપાદની બુક ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ, તો શું થાય છે? ભગવાન બહુ ખુશ થાય છે. કેમ? તો કે એમના શબ્દો તો ડિસ્ટ્રીબ્યુટ થાય જ છે, બરાબર, પણ કીર્તિ કોની બુક છે? તો કે શીલા પ્રભુપાદની બુક છે. તો ભગવાનને ખૂબ આનંદ થાય છે કે મારા ભક્તની આ કીર્તિ વધારે છે. એટલે આપણે આમાંથી એ સાર લેવાનું છે કે જ્યારે પણ હોઈ શકે પ્રભુપાદના શિષ્યો, એમના શિષ્યો, આપણે એમની કીર્તિ વધારવાનો પ્રયત્ન કરીએ તો ડેફિનેટલી ભગવાન બહુ ખુશ થશે. અને એમના ખુશ થવાથી આપણને અદ્ભુત, જેને કહેવાય કે આધ્યાત્મિક પ્રગતિ પ્રાપ્ત થશે. સો નાઉ લેટ અસ સ્ટાર્ટ વિથ શ્લોકા નંબર 47. બહુ સરસ શ્લોક છે. અને આપણે લગભગ વી આર કમિંગ ટુ ધ એન્ડ ઓફ ધીસ ચેપ્ટર. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય શ્લોક નંબર 47 આપણે સાથે પઠન કરીશું અને પછી ઇન્ડિવિડ્યુઅલ પઠન કરીશું. જેટલી વાર બોલાવે એટલી વાર બોલવાનું. ઓકે, હેઝિટેટ નહીં થવાનું કે ભાઈ આ કેટલી વાર બોલાવે છે. આ 1 1 નથી. આ A ફોર એપલ, B ફોર બોલ, C ફોર કેટ, D ફોર ડોગ નથી. ધીઝ આર ઓલ ટ્રાન્સેન્ડેન્ટલ ડિવાઇન વર્ડ્સ. It definitely penetrates our consciousness and uplifts it to the lotus feet of Krishna. એટલે ખૂબ ભાવથી, જેવી રીતે હરે કૃષ્ણ મહામંત્ર કરવા માટે આપણે મહેનત કરતા હોઈએ, એટલી જ આદરથી, એટલી જ શરણાગતિથી અને ધ્યાનથી બોલવાનો પ્રયત્ન કરવાનો છે. આહ રાજા ધર્મસૂતસ ચિંતયન સુરદામવતમ. ઓકે, લેટ મી રીડ that. આહ રાજા ધર્મસૂતસ ચિંતયન સુરદામવતમ. આકૃતેનાત્મના વિપ્રાહ સ્નેહ મોહ વશમ ગતઃ. આહ રાજા ધર્મસૂતસ ચિંતયન સુહૃદામવદમ. પ્રાકૃતેનાત્મના વિપ્રાહ સ્નેહ મોહ વશમ ગતઃ.
आह राजा धर्मसूतश्चिन्तयन् सुहृदां वधम् प्राकृतेनात्मना विप्राः स्नेहमोहवशं गतः यस प्रभु जी। आह राजा धर्मसुत निचिन्तयन् सुहृदां वदम् प्राकृतेनात्मना विप्राः स्नेहमोहवशं गतः प्राकृतेनात्मना आह राजा धर्मसुतश्चिन्तयन् सुहृदावधम् प्राकृतेनात्मना विप्राः स्नेहमोहवशं गतः धर्मसूतश्चिन्तयन् सुहृदां वधम् प्राकृतेनात्मना विप्राः स्नेहमोहवशं गतम् आह राजा धर्मसूत चिन्तयन् सुहृदां वधम् प्राकृते आत्मना विप्राः स्नेहमोहवशं गतः मोटा अक्षर करो ने प्रभु जी, मोटा अक्षर ट्राई करूं धर्मसूत चिन्तयन् सुहृदावधम् विप्राः स्नेहमोहवशं गतः स्नेहमोहवशं गतः। બહુ લેગ આવે પ્રભુ નો। યસ યસ ચાલો। आह राजा धर्मसूत चिन्तयन् सुहृदां वधम् प्राकृतेनात्मना विप्राः स्नेहमोहवशं गतः आह राजा धर्मसूत चिन्तयन् सुहृदावधम् प्राकृतेनात्मना विप्राः स्नेहमोहवशं गतः प्राकृतेनात्मना विप्राः आह राजा एक ज मिनिट बापू प्लीज होल्ड। बापू अमरसिंह जी ने लेट मी ट्राई मोटा शब्दों में जो बोलवानी शो सांभळवाना हरी बोल। गई काले एक सरस
અમરીશ પ્રભુ દિલીપ પ્રભુએ એક મૂક્યું હતું વોલેન્ટિયર્સ ગ્રુપમાં, એક સાવ નાની આઈ થિંક 8 મહિનાની. હે કેટલા મહિનાનું પ્રભુ? 8 મહિનાની. 8 મહિનાનું બેબી અને જે દામોદર, માય ગોડ, અમેઝિંગ. આપણને લાગે કે બાળકો શું હદ સુધી ક્લેરિટીથી બોલી શકે છે, આપણી કલ્પના બહારની વસ્તુ છે. ચાલો, યસ બાપુ તમે બોલતા હતા, બાપુ અમરસિંહજી. આહ રાજા ધર્મ સુત ચિંતયન સુહદામ વદમ. પ્રાપ્તેનાત્મના વિપ્રા સ્નેહ મોહ વસંગતઃ. પ્રભુજી માંથી કઈ ગયા? પ્રકાશ પારેખ પ્રભુ. આહ રાજા ધર્મસૂત ચિંતયન સહદામ વદમ. આહ રાજા પ્રાકૃતેનાત્મના વિપ્રા સ્નેહ મોહ વશમ ગતઃ. Yes. 1, 3, 4, 5. So now Mataji's. આહ રાજા ધર્મસુત ચિંતયન સુરદામ વદમ. આહ રાજા ધર્મસૂત ચિંતયન વદમ. પ્રાકૃતેનાત્મના વિપ્રા સ્નેહ મોહ વસંગતઃ. આહ રાજા ધર્મસૂત ચિંતયન સુહૃદામ વદમ. આહ રાજા ધર્મસૂત ચિંતયન પ્રાકૃતેનાત્મના વિપ્રા સ્નેહ મોહ વશં ગતા. આહ રાજા ધર્મસૂત ચિંતયન સુરદામ વદમ. આહ રાજા ધર્મસૂત ચિંતયન વદમ. પ્રાકૃતેનાત્મના વિપ્રઃ સ્નેહ મોહ વસં ગતઃ. રાજા ધર્મસૂત ચિંતયન સુહદામ વદમ. આહ રાજા ધર્મસૂત પ્રાકૃતે સ્નેહ મોહ વશં ગત. રાજા ધર્મસુત ચિંતયન સુરદામ વદમ. આહ રાજા ધર્મસૂત વદમ. પ્રાકૃતેનાત્મના વિપ્રઃ સ્નેહ મોહ વશં ગતઃ. આહ રાજા ધર્મસૂત ચિંતયન સુહૃદામ વદમ. આહ રાજા ધર્મસૂત ચિંતયન પ્રાકૃતેનાત્મના વિપ્રઃ
आह राजा धर्मसूतश्चिन्तयन् सुहृदावदम् प्राकृतेनात्मना विप्रा स्नेहमोहवशं गतम् आह राजा धर्मसूतश्च चिन्तयन् सुहृदां वदम् प्रकृतेनात्मना विप्रः स्नेहमोहवशं गतः आह राजा धर्मसुतश्चिन्तयन् सुहृदां वदम् प्राकृतेनात्मना विप्रा स्नेहमोह वशं गतः आह राजा धर्मसूतश्चिन्तयन् सुहृदां वदम् प्राकृतेन आत्मना विप्रः स्नेहमोहवशं गतः आह राजा धर्मसुतश्चिन्तयन् सुहृदां वदम् प्राकृतेनात्मना विप्राः स्नेहमोह वशं गतः आह राजा धर्मसुतश्च चिन्तयन् सुहृदां वदम् राजा प्राकृतेनात्मना विप्राः स्नेहमोहवशं गतः आह राजा धर्मसुतश्चिन्तयन् सुहृदां वदम् प्राकृतेनात्मना विप्रः स्नेहमोहवशं गतः आह राजा धर्मसुतश्चिन्तयन् सुहृदावदम् प्राकृतेनात्मना विप्राः स्नेहमोहवशं गतः બધાનું થઈ ગયું છે એવું લાગે છે. ઓકે, આપણે શબ્દાર્થ વાંચીશું. યસ, વી કેન ટેક શબ્દાર્થ.
કુંતી મહારાણીની પ્રાર્થનાઓનો પછીનો આ પીરિયડ છે. ભાગવત ગુજરાતી અમરીશ પ્રભુનું પોસ્ટિંગ છે. ઓકે, આહા કહ્યું, કહ્યું. રાજા રાજા યુધિષ્ઠિર, રાજા યુધિષ્ઠિર, ધર્મસુતઃ ધર્મરાજના પુત્ર, ચિંતયન વિચાર કરતા, વિચાર કરતા, સુહૃદામ મિત્રોનું, વધમ વધ, પ્રાકૃતેન પ્રાકૃત વિચારથી, વિચારથી, આત્મના પોતાનાથી, વિપ્રાહા હે બ્રાહ્મણો, પોતાનાથી, સ્નેહ સ્નેહ, સ્નેહ, મોહ મોહ, વશમ વશ થઈને, ગતઃ થઈને. અનુવાદ: ધર્મપુત્ર રાજા યુધિષ્ઠિર મિત્રોના અવસાનથી આઘાત પામીને એક સામાન્ય સંસારી માણસની જેમ દુઃખી થઈ ગયા હતા. હે ઋષિઓ, આમ સ્નેહથી મોહવશ થઈને તેઓ કહેવા લાગ્યા. કોણ કહેવા લાગ્યું? યુધિષ્ઠિર મહારાજ. રાઈટ. વાંચો પ્રીતિ નાકરજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભાવાર્થ બાય શ્રી શીલા પ્રભુપાદ કી જય. રાજા યુધિષ્ઠિર એક સામાન્ય માણસની માફક દુઃખી થાય એવી અપેક્ષા ન હતી, છતાં પણ જેમ દેખીતી રીતે અર્જુન મોક્ષ થયો હતો તેમ ભગવાનની ઈચ્છાથી દુન્વય મોહમાં ફસાયા હતા. જે માણસ સમજે છે અને જાણે છે કે જીવ એ શરીર પણ નથી અને મન પણ નથી, તે જીવનના સાંસારિક ખ્યાલથી પણ છે. સામાન્ય માણસ હિંસા અને અહિંસાને દેહના સંબંધમાં સમજે છે, પણ એ એક પ્રકારનો ભ્રમ છે. દરેક માણસ પોતાના સ્વધર્મ પ્રમાણે કર્તવ્યબદ્ધ હોય છે. વિરોધી પક્ષનો વિચાર કર્યા સિવાય ન્યાયી હેતુ માટે લડવું એ ક્ષત્રિયની ફરજ છે. આવી રીતે ફરજનું પાલન કરવામાં ભૌતિક દેહના હણાવાથી માણસે વિક્ષુબ્ધ થવું જોઈએ નહીં. દેહ તો આત્માનો બાહ્ય પોશાક માત્ર છે. આ બધું મહારાજ યુધિષ્ઠિર સારી રીતે જાણતા જ હતા, પરંતુ પરમેશ્વરની ઈચ્છાથી તેઓ એક સામાન્ય માનવીના જેવા થઈ ગયા. કારણ આ વ્યામોહની પાછળ બીજો એક મહાન વિચાર રહેલો હતો. જેમ ભગવાને પોતે અર્જુનને ઉપદેશ આપ્યો હતો, તેમ ધર્મરાજાને ભીષ્મ ઉપદેશ આપે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારીને નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારીને. બહુ સિમ્પલ છે, આમાં વધારે ચર્ચા કરવા જેવું છે નહીં, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા આગળ પ્રભુપાદ જે આપણને કહેવા માંગે છે કે યુધિષ્ઠિર મહારાજ સામાન્ય માણસ નથી. હું અને તમે જેવા છીએ એવા નથી. કેમ નથી? તો કે એમને ખબર છે કે આઈ એમ નોટ ધીસ બોડી, આઈ એમ ધ સોલ. કન્ટિન્યુઅસ યાદ હોય છે, એમને યાદ કરાવવું પડતું નથી. ભગવાનના શાશ્વત પાર્ષદ છે. અને જેને ખબર હોય કે હું આત્મા છું, એને ખબર હોય કે આત્માની પોઝિશન શું છે, કે આઈ એમ એટર્નલ સર્વિટર ઓફ ધ લોર્ડ. જીવેર સ્વરૂપ હોય, ખાલી જગ્યા પૂરો, જીવેર સ્વરૂપ હોય ચૈતન્ય મહાપ્રભુ એકલે મન કૃષ્ણ, કૃષ્ણેર નિત્યદાસ. બરાબર, નિત્યદાસ. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ, એ ચૈતન્ય મહાપ્રભુનું શબ્દ છે. રાઈટ. તો એ એમને રિયલાઇઝેશન હોય છે. એ રિયલાઇઝેશન આપણે ભૂલી જઈએ છીએ. આપણે યાદ કરાવવું પડે વારે વારે આપણી જાતને, પણ ભગવાનના ભક્તોને યાદ કરાવવું પડતું નથી. તો યુધિષ્ઠિર મહારાજ આપણી કેટેગરીમાં નથી, છતાં પણ એ દુઃખી થાય છે. તો કે એમની પાસે આવી અપેક્ષા નથી કે મારા પુત્રો ગુજરી ગયા,
મારા દાદા ગુજરી ગયા, મારા ગુરુ ગુજરી ગયા, મારા ભાઈઓ ગુજરી ગયા, અને ગુજરી ગયા એવું નહીં, એમને મારી નાખવામાં આવ્યા અને મારા કારણે બધા મૃત્યુ પામ્યા, રાઈટ. એટલે આવો મોહ થવો એ શક્ય નથી. એ પોતે લડ્યા ત્યારે જબરજસ્ત લડ્યા હતા, એકદમ ફેરોસિયસલી, જે કહેવાય ને કે આમ વ્યવસ્થિત, જેને કહેવાય કે એક ક્ષત્રિયને છાજે એવી ભવ્યતાથી એ લડ્યા હતા. એટલે એ વખતે એમને શોક નથી થયો. હવે શોક થયો છે. ટાઈમિંગ પણ ભગવાનના હાથમાં છે, બરાબર. ક્યારે કોને શોક કરાવો. યુદ્ધની શરૂઆતમાં અર્જુનને શોક કરાયો છે, અને યુદ્ધનો અંત બધું પતી ગયા પછી યુધિષ્ઠિર મહારાજને શોક કરાયો છે. સો એવરીથિંગ ઇઝ ગેમ પ્લાન ઓફ કૃષ્ણ. એટલે અહીંયા આગળ એવું કહેવા માંગે છે. એટલે જેવી રીતે અર્જુનને આપણે સામાન્ય નથી સમજતા કે અર્જુનજીને મોહ થઈ ગયો ને આવા થઈ ગયા ને ભ્રમિત થઈ ગયા. આપણે એમ સમજીએ છીએ કે જે ખરેખર જે લોકો ભગવદ્ ગીતાને પ્રભુપાદની આંખોથી જોઈ શકે છે, એવા શુદ્ધ ભક્તના શબ્દોથી સાંભળે છે અને વિચારે છે, એ લોકો અર્જુનજીને સ્વીકારે છે કે મહાન ભક્ત છે, રાઈટ, અને ભગવાનના શાશ્વત પાર્ષદ છે. એવી જ રીતે આપણે પ્રભુપાદનું ભાગવતમ, એમના ભાવાર્થ વાંચીએ ત્યારે આપણને સામાન્ય ભાવાર્થની જેમ એવું ન લાગે કે યુધિષ્ઠિર મહારાજ સામાન્ય વ્યક્તિ છે. હી ઇઝ અ ગ્રેટ ડિવોટી ઓફ ધ લોર્ડ, એટર્નલ એસોસિએટ ઓફ ધ લોર્ડ, રાઈટ. ભગવાનના શાશ્વત પાર્ષદ છે. અને પ્રભુપાદ કહે છે કે એમને મોહમાં નાખવામાં આવ્યા છે, રાઈટ, કે જેથી ભીષ્મ પિતાના મોહેથી ધર્મનો જે શાશ્વત અર્થ છે એ પ્રદર્શિત થાય, રાઈટ. અને સ્નેહથી એ શોકબદ્ધ થયા છે. અને એમનો અવિવેક જે છે એ પ્રાકૃત એટલે કે ભૌતિક નથી. અને આ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ ભીષ્મ પિતામહનું, જેને કહેવાય કે ગ્લોરિફિકેશન એટલે એમની ભવ્યતા પ્રગટ કરવા માટે આ બધું થઈ રહ્યું છે. એટલે સામાન્ય માનવી બની ગયા. અરે મારો તો દીકરો મરી ગયો, મારા તો 5 છોકરાને મારી નાખવામાં આવ્યા, અરે રે મારા દાદા ગુજરી ગયા, મહાન દાદા હતા, અને મારા ગુરુ જતા રહ્યા. સો વેરી વેરી આઈ મીન સેડ. અને આ વ્યામોહની પાછળ બીજો એક મહાન વિચાર પ્રભુપાદ કહે છે એ રહેલો હતો કે ભગવાને પોતે અર્જુનને જેમ ઉપદેશ આપ્યો એ રીતે ભીષ્મદેવને પોતાના લેવલમાં, ઇનફેક્ટ પોતાનાથી ઊંચે મૂકવા માંગે છે કે મારાથી નથી સમજ્યા, એ ભીષ્મદેવથી સમજશે. વિલ સી 48 ટુમોરો, અને કાલે મે બી ટ્રાય કરીશું 48 to 52. એકચ્યુઅલી આ 6 શ્લોકો છે ને, 47 to 52, એ 6 શ્લોકોમાં યુધિષ્ઠિર મહારાજનો જે શોક છે, સંતાપ છે, એ પ્રગટ કરવા માંગે છે અહીંયા આગળ સૂત ગોસ્વામી. અને કેટલું લાઈવ છે તમે જુઓ. જે યુધિષ્ઠિર મહારાજ બોલ્યા એ જ શબ્દો અહીંયા આગળ રેકોર્ડ કરવામાં આવ્યા છે. એટલે એ જ શબ્દો જે સુખદેવ ગોસ્વામીએ પરીક્ષિત મહારાજને કીધા હતા, એઝ ઇટ ઇઝ, જે બોલ્યા હોય એમાં કોઈ જ ફૂલ સ્ટોપ, કોમા, કંઈ જ ડિફરન્સ નહીં. એ જ શબ્દો સુખદેવ ગોસ્વામીએ કીધા. સૂત ગોસ્વામીએ જાણે કે પેલું રેકોર્ડિંગ હોય ને એમ રેકોર્ડ કરી લીધા, અને એ જ શબ્દો જ્યારે રિવાઇવ કરવા હોય રેકોર્ડિંગમાંથી ફટ દઈને રિવાઇવ કરીને એ કહી દીધા નૈમિષારણ્યના ઋષિઓને. વી આર સો ગ્રેટફુલ ટુ ઓલ ધીસ ગ્રેટ ડિવોટીઝ ઓફ ધ લોર્ડ કે આપણી સુધી પણ આ ગંગા પહોંચી છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ જય, શ્રીલા પ્રભુપાદ કી જય, ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ.